नमस्कार, आदर सुंदर ना आयु क्लास में आप सर्वे योग साधकों का स्वागत करू छु। धीरे धीरे कंफर्टेबल आसन में बैसी जाइए। सुखासन, पद्मासन, अर्ध पद्मासन के स्वस्तिकासन, सिद्धासन पण अति उत्तम। एक एड़ी पर बीजी एड़ी, कमर गर्दन सीधा, मुख पर प्रसन्न भाव, बन्ने हाथ में ज्ञान मुद्रा, एक सामान्य श्वास अंदर, धीरे धीरे बाहर। त्रण ओंकार सहनावत प्रार्थना करीसु। पहला ओंकार माटे धीमो ने ऊंडो श्वास अंदर, प्रश्वास ने इच्छा साथे मस्तक ऊपर करी
कपालभाति स्टार। छेल्ला स्ट्रोक साथे पूरे पूरो स्ट्रोक बाहर काढ़ी बाह्य कुंभक पूरे पूरो प्रश्वास ने बाहर काढ़ी मूल बन उड़ियान बन जालंधर बन बुदाद्वार ना स्नायु ने खेंची लो नाभि ने अंदर खेंची लईसु अने कंठ ने अंदर खेंची लईसु श्वास भरवानी इच्छा थाय एटले श्वास भरता भरता धीरे धीरे मस्तक ऊपर पूरो प्राण भरी लो मूल बंद जलंधर बंद अंतकुंभक प्राण ने रोकीसु प्रश्वास की इच्छा साथे मस्तक ऊपर करी मूलाधार ने बंद ज राखी कपालभाति ना स्ट्रोक स्टार्ट श्वास भरता जैसु रिलैक्स शरीर बिल्कुल शिथिल छोड़ी दो सामान्य श्वास कपाल भाती शुरू करता पहला अंतर कुंभक कपाल भाती ना जी टारगेट प्रमाण स्ट्रोक तमे आपो छो एना 50 मान के नक्की करी स्ट्रोक ले कपाल भाती ना तो 50 मा स्ट्रोक के पूरे पूरो प्रश्वास छोड़ी बाह्य कुंभक એટલે કે 12 पूरे पूरो श्वास काढ़ी ने 3 बंद करी ने रोकावन पण बधी जा साधना हूँ कहु एम तमे धीरे धीरे प्रयत्न करजो जबरदस्ती ना करता वायु अंदर रोकवानी के वगर वायु रोकावानी प्राणी रोकावानी अदरवाइज क्यारे मुश्किल उभी थाय एटले सहजता थी तमारी कैपेसिटी प्रमाणे ज करवु क्यारे पण कोई क्वेश्चन होय तो फोन करवा अने माहिती लई लेवा लई ले आजनो आपणो विषय छे एसिडिटी एसिडिटी अपना समग्र पाचन तंत्र ना मार्ग मा एसिड वधी जाए तो एने हाइपर एसिडिटी कहवाय छे जो एसिड नु लेवल एकदम डाउन थी जाए घटी जाए तो हाइपो एसिडिटी तो हाइपो ने हाइपर ना लक्षण शू छे हाइपो एसिडिटी होय तो तमने आम बेचैनी राय छे गभरामण जेवू थाय छे खाओ ये पूरे पूरे पचतु नथी पेट नी अंदर जाने सड़ो थई जाई अने एसिड वधारे उत्पन्न थई शकतु नथी जे पाचन बराबर थई सके नी केम के पाचन माटे एसिड प्रमाणसर जरूरी छे जो वधी जाय तो मुश्किली बहार आवशे अने घटी जाय तो ते मुश्किली तो छाती ने पेट गळामां बढतरा जेवू थाय भूख ओछी लागे ठंडू खावानो बहु मन थाय आम अंदर जलन ने हिसाबे एसिड ऊपर आवता पिक ऊपर आवता माथु दुखे घूम लागे भारे भारे माथु लागे बहु एसिड नु प्रमाण वधता खाटा ओडकार आवे अने कड़वी उल्टी पण थई सके जंबू जरा इच्छा ना थाय કેમકે હાઇપોની હિસાબે પાચન ન થાય પેટમાં જાણે ભરેલું પડ્યું રહે કબજિયાત થઈ જાય એટલે નેચરલી
जमवानी इच्छा न थाय अने हाइपरमा वधारे पड़तु खाय अने इंद्रियो पर बेकाबू बनी अने विपरीते एसिड चारे बाजू फैलाय अने जॉइंट्स दुखे मस्तक दुखे आवा बधा दर्दो उद्भवे छे। जो आमा ध्यान न राखे तो लांबा समय अल्सर के चांदा पड़े छे, ए चांदा वधारे वकरता कैंसर मां पण परिणमे छे। जठर मां आंतरडा मां मुख मां चांदा पड़े छे तो आ बधु न थाय एनी माटे तमारे खास आहार विहार पर ध्यान राखवू। बीजू के सेना कारणे थाय छे तो बेठाड़ू जीवन होय, જોઈએ એટલું શરીરને પરિશ્રમ નથી પડતો, માંસપેશીઓ મસલ સ્ટ્રોંગ નથી બનતા, સ્ટ્રોંગ ન બનવાને કારણે નસ નાડીઓમાં રક્તનો પ્રવાહ નથી સરખી રીતે પ્રવાહિત થતો, અને આ બધા બેઠાડુને હિસાબે વાત પિત કફ ત્રણે પ્રકૃતિ ઇમ્બેલેન્સ થાય છે, એમાં પિત ક્રપો થતા આ બધા લક્ષણો જોવા મળે છે। અતિશય ઉષ્ણ ઘણાને બહુ ગરમ ગરમ ખાવાની આદત હોય તો અતિશય ઉષ્ણ તીખો આઠેલો વાસી બહુ તળેલું વધારે ન ખાવ, સાથે સાથે ચા કોફી આઠાવાળી વસ્તુઓનો પણ વધારે ઉપયોગ ન કરો। ક્યારેક ખાઈ લે તો જુદી વસ્તુ છે, પણ રોજિંદો સાદો સુપાચ્ય સાત્વિક આહાર લેવાથી તમારું એસિડનું લેવલ સપ્રમાણ શરીરમાં જેટલું જરૂરી છે પાચન માટે એટલું મળી રહે છે। સાથે ઘણી વખત તમારે કોઈને આદત હોય છે વારંવાર ખાવાની, હજી તો પહેલાનું ખાવાથી પચ્યું ન હોય તો બીજો આહાર નાખી દઈએ, વારંવાર ખાવાથી પણ એસિડ ઇમ્બેલેન્સ થવાની ચોક્કસ શક્યતા રહે છે। ભૂખ વગર જમા લેવું, ભૂખ્યા રહેવાથી પણ વધારે પડતા અપવાસને એ કરવાથી પણ એસિડનું પ્રમાણ વધી જાય છે। મનની અંદર નકારાત્મક વિચારો હોય, લાગણીઓ હોય, બહુ અતિશય રાગ બહુ હોય, દ્વેષ વધારે પડતો હોય, ભાવનાઓનું અશુભતા વધતી જતી હોય તો પણ એસિડિટી થવાના પૂરા ચાન્સીસ છે। બીજું કે અંદરી દ્વારા જે આપણે આહાર લઈએ છીએ, અંદરી જે જઠરને મિલે છે ત્યાં અંદરી જઠરની વચ્ચે જે વાલ્વ રહેલો છે, એ વાલ્વ તમારો વીક પડે નબળો પડે તો પણ ખાધેલું જાણે ગળા સુધી આવી અને ઉલટી થાય, જલન પૂરી નળીમાં થાય, અંદરીમાં છાતીમાં સખત દર્દ સાથે જલન થાય તો એ વાલ્વની હિસાબે પણ બની શકે। વધારે પડતી દવાઓ લેવાથી પણ એસિડિટી થાય, એટલા માટે જ ડોક્ટર જ્યારે પણ કોઈ વાર ડોઝ આપે છે હાઈપર કે વધારે ગોળીનું સેવન કરવાનું થાય તો સાથે અવશ્ય એસિડિટીની ગોળી આપે છે કે જેથી આપણું એસિડનું લેવલ પ્રમાણસર રહે, આહાર તમારો સુપાચ્ય બનવા માટે પણ એસિડ જરૂરી છે, એસિડ ઉમેરાય ત્યારે એ પાચન વ્યવસ્થિત થાય। સાથે બહારથી આવતા જંતુઓ એ જંતુઓને નાશ કરવા માટે પણ એસિડનો ઉપયોગ થાય છે, પણ વધારે પડતા એસિડ નહીં સપ્રમાણ, સપ્રમાણ માટે સમ્યક આહાર સમ્યક નિદ્રા અને સમ્યક શ્રમને હંમેશા પ્રાધાન્ય આપો। ચેક કરો દિવસ દરમિયાન કે કેટલો આહાર લીધો, કેટલી નિદ્રા લીધી અને કેટલો શ્રમ કર્યો, તો નિયમિત તમે ઉપચાર કરશો કે ક્ષારયુક્ત આહાર લો, ક્ષારયુક્ત આહારથી એસિડનું પ્રમાણ બેલેન્સમાં રહે છે। લીલા પત્તાવાળી સબ્જી, મૂળવાળી સબ્જી, તાજી સબ્જી જેવી કે બ્રોકલી, પાલક, મેથી, કોબીજ પત્તા, તાંદરજો વગેરે, સિઝનલ શાકભાજી લેવા, ખાટા ફળો, ઘણાને એવો ડર હોય છે કે એસિડ લીંબુ ના પીવાય, લીંબાની ખટાશથી મને એસિડિટી વધારે થાય, પણ લીંબુ, મોસંબીનો રસ, સંતરાનો રસ આ બધું એસિડિટીને શાંત કરે છે, શમન કરે છે, તો
તમે તમારી જાતે પ્રયોગ કરીને અનુભવ કરજો કે લીંબુની અંદર થોડું જીરા પાવડર કે જીરું પણ ઠંડુ જીરા પાવડર નાખી અને તમે મીઠું કે સંચળ નાખીને પીવાથી ધીરે ધીરે ધીમા ઘૂંટડે તો એસિડ તમારો શાંત થશે। સાથે તમે વલિયારી જીરાનું મિક્સ મિશ્રી બહુ ઠંડક આપે છે તો મિશ્રી નાખી અને તમે શરબત પણ ધીમા ઘૂંટડે પી શકો। ઘણી વખત એકદમ નોર્મલ પાણી અતિશય ઠંડો આહાર કે વધારે પડતું દૂધ અને દૂધની બનાવટથી પણ એસિડિટી ઉપર ઉદ્ભવે છે। ઘણાની એવી આદત હોય કે હું મને બહુ જ એસિડિટી થઈ તો આઈસ્ક્રીમ ખાઈ લઉં, ઠંડુ દૂધ પી લઉં, દૂધ કોલ્ડ ડ્રિંક પી લઉં, પણ દૂધ એસિડનો પ્રકોપ કરે છે અંદર જઈને ફાટી જવાથી। એટલે આવા સમયે ક્યાં તમે સાદું પાણી ઘૂંટડે ઘૂંટડે પીવો, ક્યાં લીંબુ પાણી પીવો, કોઈ જ્યુસ પીવો, વલિયારી શરબત પીવો। આદું બહુ જ ઉત્તમ છે, કહેવાય છે કે આદું એટલું શાંત સ્વરૂપ અંદર ધારણ કરાવે છે કે ઘણાને એસિડિટીમાં એટલા આદુના રસથી પણ શાંત થઈ જાય છે। આદુનો રસ આંબળાનો રસ મિક્સ કરીને મીઠું નાખીને પીવો તો પણ એસિડિટીમાં રાહત થાય છે। દૂધીનો રસ પણ બહુ ઠંડક આપે છે। ઉપવાસ કરો, ક્યારેક ક્યારેક અંદરથી શાંત થવા માટે એસિડને વીકમાં એક વખત ઉપવાસ કરી લો તો પણ તમારી પ્રકૃતિ બેલેન્સમાં રહે છે। ખાસ જરૂરી છે કે જ્યારે આહાર લો, જમવા બેસો ત્યારે શાંતિથી જમો, બરાબર ચબાવીને જમો, તો પણ એ પાચક રસો સુંદર રીતે અંદર ભળશે અને એમાં એસિડ નહીં ભળે, બહુ નહીં એસિડ વધે। સપ્રમાણ એસિડ સાથે, પાચન સાથે, પોષક તત્વો સાથે એનર્જી તમને પ્રાપ્ત થશે। બીજું કે સમયે સમય આહાર લો, એક વાગે, બાર વાગે જમ્યા, એક વાર દોઢ વાગે જમ્યા એવું નહીં, કેમ કે જમતા પહેલા જો નિયમિત તમારો ફિક્સ સમય હશે તો જમતાને કલાક પહેલા એસિડ બનવાનું ચાલુ થઈ જશે અને એ એસિડ તમે આહાર લેશો એટલે એને પચાવવામાં બહુ મદદ કરે છે। તો ફિક્સ સમય બને ત્યાં સુધી રાખો, ઓકેશનલી ચેન્જીસ આવે કોઈ પ્રસંગ બાદ કે કોઈ કારણવશ, પણ નિયમિતતા વધારે પડતી આહારના સમય સાથે સેટ કરી દો। સૂકો મેવો, બીટ, ગાજર, સક્કરિયા, પરવર આ બધા આહાર પણ એસિડને શાંત કરે છે। અનુકૂળ અને રુચિકર ભોજન લો, જે તમારા શરીરને માફક નથી આવતું એને એવોઇડ કરો, એને ધૃણા કરી દો, અને જે તમારા શરીરને માફક આવે છે એને ધીરે ધીરે પ્રેમથી ગમાડી અને એ આહાર લેવાની આદત પાડો તો ચોક્કસપણે તમને આ એસિડિટીમાં રાહત થાય છે। ચેક કરી લો પહેલા કે હાઈપો છે કે હાઈપર છે, કયા લક્ષણો છે, એના આધારે ઉપાયો કરો। દરેક વ્યક્તિ ડોક્ટર છે પણ એ પોતે પોતાની જાત પ્રતિ કેટલી સજગતા ધારણ કરીને કેટલી તીવ્રતા છે આ ઈશ્વર આપેલા અનમોલ ભેટને સાચવવાની એની પર આધાર રાખે છે। મનને શાંત કરો, ધ્યાન નિયમિત કરો, સવાસન કરી લો સૂતી વખતે, બપોરે તમે વામ પક્ષી કરતા હોય તો સૂઈ જતા હોય તો ઘડીક સવાસનમાં સૂઈને ઓટો સજેશન આપો, જે તમારા દર્દો છે, જે રોગો છે, જે ત્રુટિ છે એ મુક્ત થઈ ગઈ છે અને એની વિપરીતમાં જે પ્રાપ્ત કરવું છે એનું ઓટો સજેશન આપો। બહુ જરૂરી છે ધ્યાન, સવાસન, યોગ નિદ્રા। મન શાંત રહે એવું મ્યુઝિક સાંભળો, મનની શાંતિ મળે એવા વ્યક્તિઓ સાથે સત્સંગ કરો, ધર્મ ગ્રંથો સાથે હંમેશા જોડાયેલા રહો, શાંત ચિત્તે અંદર બેઠેલા ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખી એની સાથે વાતો કરો અને એ પરમ શાંતિ સાથે જ આ બધાને મુક્તિ આપી શકશો। ધીરે ધીરે બંને પગ આગળ ફેલાવી દઈશું, પગ બરાબર હલાવી દો, નીચેમાંથી અપડાઉન કરી દઈશું, બંને પગ સીધા, કમર ગરદન સીધા રાખીશું, ધીરે ધીરે આંખો પૂરી ખોલી, ક્લોકવાઇઝ ગોળ સર્કલ, આંખો બંધ કરી દઈશું, ફરી આંખો ખોલી, એન્ટી ક્લોકવાઇઝ સર્કલ, રિલેક્સ, આંખો બંધ,
ઊંડો શ્વાસ ભરો, શ્વાસ છોડતા મસ્તક નીચે, મુખને ગોળ કરી મુખથી પ્રાણ ભરતા મસ્તક ઉપર, નાસિકાથી પ્રશ્વાસ સાથે મસ્તક નીચે, ક્લોકવાઇઝ એ રીતે ચુસ્કી સાથે મુખથી પ્રાણ લો, સિસકારી સાથે સિતલી પણ મુખને ગોળ કરીને પ્રાણ ભરવાનો છે. રિલેક્સ એન્ડ રિવર્સ, ડાબેથી ચુસ્કી સાથે પ્રાણ ભરી મસ્તક ઉપર, જમણેથી નાસિકાથી પ્રશ્વાસ છોડતા નીચે. રિલેક્સ, ધીરે ધીરે બંને હાથની આગળ શોલ્ડર ઉપર, શ્વાસ ભરતા કોણીને બરાબર ઉપર ફેલાવો, ધીરે ધીરે શ્વાસ છોડતા આગળથી નીચે, પાછળથી ચુસ્કી સાથે પ્રાણ અંદર, નાસિકાથી બહાર. વિપરીત, દાંતને બંધ કરી સિતકારી પ્રાણાયામ સાથે મસ્તકને ઢીલું છોડી, મુખ બંધ કરી સામાન્ય શ્વાસ, ધીરે ધીરે કમર ગરદન સીધા, કલોટી વાળી દઈશું, બંને પગના પંજા અલગ રાખીશું, ધીમી ગતિમાં બંને ઈંચણને પકડી લો, ઊંડો શ્વાસ કરો, શ્વાસ છોડતા ડાબે જઈશું, ધીરે ધીરે નીચે આવી જમણે જઈશું, મેક્સિમમ પાછળ ક્લોકવાઇઝ ગોલ સર્કલ, કમરમાંથી આમાં શ્વાસ ભરો, મુખેથી છોડો નાસિકાથી. રિલેક્સ એન્ડ રિવર્સ, સીતલી દાંતને બંધ કરી પ્રાણ ખેંચીને ભરો, એ જ રીતે
प्राण लय मुक्ति प्राण लय नासिका थी प्रश्वास मुक्त करे। धीरे धीरे पाछा फरीसु एक ऊंडो श्वास भरी लो। डाबी बाजू ट्विस्ट थाव श्वास छोड़ता धीरे धीरे डाबी बाजू झुको भूमि तरफ जाओ जितनू जवाय एटलो हाथ ऊपर। धीरे धीरे पाछा फरीसु हाथ ने ढीला छोड़ी फरी कुंडो श्वास भरो। धीरे धीरे आग झुकी योग मुद्रासन खेचो बराबर हाथ ने ऊपर। धीरे धीरे पाछा फरीसू रिलैक्स शरीर बिल्कुल शिथिल छोड़ी दो सामान्य श्वास। धीरे धीरे डाबा पग ने परोठी राखी जमणा पग ने खोली दो धीमी गति में डाबा हाथ ने पाछळ लई जाओ। श्वास भरी धीरे धीरे जमणा हाथ ने पाछळ लई जईशू कमर उठावीशू अने रोकाईशू। बेसिकली प्राण ले लेसु रिलैक्स सामान्य श्वास शरीर बिल्कुल शिथिल छोड़ी दो। एज रीते जमणा पग ने पहला राखी डाबा पग ने सीधो करी दईसु जमणो हाथ पाछळ लई जईशु डाबो हाथ धीरे धीरे कमर ट्विस्ट करी अपर बॉडी मस्तक ने पाछळ लई जाई अने धीमी गति में डाबा पग ने सीधो करी अने ट्विस्ट था। बे शीतली प्राण लो रिलैक्स। धीरे धीरे पाछा फरीसु सामान्य श्वास शरीर बिल्कुल शिथिल छोड़ी दो। धीरे धीरे बन्ने पग ने बीचमांथी वाळी अने भूमि ऊपर मूकी दो थोड़ा दूर बन्ने हाथ श्वास भरता ऊपर खेचो बराबर श्वास छोड़ता नीचे राखी फक्त सीट ने उठाओ। सीट ने उठावी मस्तक पाछळ सामान्य श्वास चालू। बे शीतली प्राणायाम रिलैक्स। धीरे धीरे पाछा फरीसु शरीर बिल्कुल शिथिल छोड़ी दो सामान्य श्वास। धीरे धीरे पीठ ना बल सुई जीसु बन्ने हाथ ऊपर एक ऊंडो श्वास भरो बराबर प्राण भराई जाए एटले नौकासन आगळ पाछळ थी अप थई जीसु। श्वास प्रति ध्यान धीमा ऊंडा प्राण लो अने छोड़ो उज्जै सांस पण करी सकाय अने शीतली प्राण पण लई सकाय प्रकृति ने आधारे प्राण लो। थायरोइड होय तो नौकासन में उज्जै एसिड वधारे होय तो शीतली। रिलैक्स शरीर एकदम शिथिल छोड़ी दो सामान्य श्वास। धीरे धीरे कटी
માટે ઉત્થાનાસન કરી લઈશું. બંને પગને નીચેમાંથી વાળી સીટ તરફ લાવો. ધીરે ધીરે બંને હાથથી એડીને પકડી લો. હાઈપર વાળા પગ ના કરે, હાઈપો માટે અતિ ઉત્તમ. ધીરે ધીરે બંને શોલ્ડર ને દબાવી કમર ને મેક્સિમમ ઉઠાવો. સામાન્ય શ્વાસ. રિલેક્સ. ધીરે ધીરે પાછા ફરીશું. શરીર એકદમ શિથિલ છોડી દો. સામાન્ય શ્વાસ. વક્રાસન. ધીરે થી બંને પગ ભેગા, બંને હાથ બંને તરફ ફેલાયેલા. ધીરે ધીરે જમણા પગને નીચેમાંથી વાળી ડાબા પગના નીચે ઉપર મૂકી દો. ડાબા હાથથી ધીરે ધીરે જમણા નીચેને ડાબી બાજુ પુશ કરો. મસ્તક જમણી બાજુ, જમણો શોલ્ડર ભૂમિ સાથે દબાયેલો. સામાન્ય શ્વાસ. દબાવો જી થોડો પગને. રિલેક્સ. ધીરે ધીરે પાછા ફરીશું. પગને સીધો કરી દો. જમણા પગને ડાબો પગ ઉઠાવી ઢીંચણમાંથી વાળી પંજાને જમણા ઢીંચણ ઉપર મૂકો. જમણા હાથથી જમણી બાજુ દબાવો ડાબા ઢીંચણને. ધીરે ધીરે મસ્તક ડાબી બાજુ, મુખ પર પ્રસન્ન ભાવ. સામાન્ય શ્વાસ. ધીરે ધીરે પાછા ફરીશું. શરીર એકદમ શિથિલ છોડી દો. એક ઊંડો શ્વાસ ભરી લો. શ્વાસ છોડતા પેટના બલ આવીશું. બોડીને બરાબર સીધું કરી દો. ધીરે ધીરે ભુજંગાસન માટે બંને હાથની હથેળી ચેસ્ટની બાજુમાં, મુખથી પ્રાણ ભરતા ધીરે ધીરે ઉઠાવો. નાસિકાથી મુક્ત કરો. ફરી મુખથી ઊંડા બે પ્રાણ લઈને છોડી દઈશું નાસિકાથી. બંને હાથને શરીરની નીચે છુપાડીશું. ધીરે ધીરે હાથને બરાબર ખેંચી પગને જમીનથી સેજ ઉપર ઉઠાવો અને પછી અપ ડાઉન કરો. 30 ડિગ્રી રાખીને અપ ડાઉન કરીશું. ફીલ કરો પેટના સ્નાયુઓ, પાચનના અવયવ પર પ્રભાવના. નાભીની અંદર રિફ્રેક્ટ. મુખથી પ્રાણ લો, નાસિકાથી છોડો. રિલેક્સ. જમણી બાજુનું શિથિલાસન. શરીર બિલકુલ શિથિલ છોડી દો. ધીરે ધીરે ફરી બોડીને બંને તરફ ખેંચી લઈશું.
श्वास छोड़ता सूता सूता त्रिकोणासन, धीरे धीरे जमना हाथ ने जमनी बाजू लाई जाओ, जमना पग ने धीरे धीरे खसेड़ता खसेड़ता भूमि पर ज राखी अने जमना हाथ तरफ लाई जाओ, हाथ थी पग ने धीरे धीरे पकड़ी ने ऊपर लावानी कोशिश करो, ऊपर आवे એટલે મસ્તક ધીચણ લગાડો, જાનુ શિરાસન પ્લસ ત્રિકોણાસન, સામાન્ય શ્વાસ ચાલુ, રિલેક્સ, ધીરે ધીરે મસ્તક પાછું લાવી, પગને બિલકુલ ધીમી ગતિમાં લઈ જઈશું પાછો, એક ઊંડો શ્વાસ ભરી બોડીને બંને તરફ ખેંચી લો, શ્વાસ છોડતા ધીરે ધીરે ડાબા હાથને ડાબી બાજુ કરી અને ધીમી ગતિમાં પગને ધીરે ધીરે ઉપર લાવો, બિલકુલ ધીરે ધીરે ઉપર લાવો, પગ પકડાય તો પકડી લો, ધરવાય જ્યાં સુધી રોકાય ત્યાં સુધી રોકો, ધીરે ધીરે ચાલતા ચાલતા ઉપર લાવો, આવી જાય એટલે મસ્તકને લગાડો, સામાન્ય શ્વાસ ચાલુ, ધીરે ધીરે મસ્તક મૂળ સ્થિતિમાં લાવી, ધીરે ધીરે પગને મુક્ત કરી દઈશું અને ધીરે ધીરે પોતાની મૂળ સ્થિતિ જગ્યાએ લઈ જઈશું, મકરાસનમાં શરીર બિલકુલ શિથિલ છોડી દો, સામાન્ય શ્વાસ, એક ઊંડો શ્વાસ બોડીને બંને તરફ ખેંચી લો, શ્વાસ છોડતા બંને હાથ શોલ્ડર પાસે, ધીરે બોડીને અપ કરી દઈશું, ધીમી ગતિમાં ક્ષમતા મુજબ કરો હાથની તરફ પગ લાવવાની કોશિશ, શ્વાસ ભરતા ધીરે ધીરે ઉપર, શ્વાસ છોડતા રિલેક્સ, શરીર બિલકુલ શિથિલ છોડી દો, સામાન્ય શ્વાસ, એક ઊંડો શ્વાસ ભરી લઈશું, બોડીને બંને તરફ ખેંચી લો, રિલેક્સ, ફરી ઊંડો શ્વાસ અંદર, રિલેક્સ, શ્વાસ અંદર, શીતલી, રિલેક્સ, રિલેક્સ, બંને પગ વચ્ચે ગેપ કરી ફરી સિતકારી ભરો, રિલેક્સ, છોડી દો, વિપરીત સાઈડ, રિલેક્સ, મસ્ત ઉપર હાથ રાખી સામાન્ય શ્વાસ, ધીરેથી બંને હાથને અંગૂઠા ક્લચ કરી ઉપર કરી બંને પગ વચ્ચે આસન જેટલી ગેપ કરી દઈશું, શીતલી પ્રાણ સાથે મુખને ગોળ કરીને ખાલી જીભવા ઉપરથી પ્રાણને લઈ જાઓ અને પાછળ ચુસ્કી મારીને નાસિકાથી પ્રાણ છોડતા નીચે, શ્વાસ ભરતા ઉપર, નીચે ક્ષમતા મુજબ કરો, શ્વાસ ભરતા ઉપર, રિલેક્સ, બંને હાથ નીચે, શરીર બિલકુલ સીધી છોડી દો, સૂર્ય નમસ્કાર કરી લઈશું આસનના ત્રીજા ભાગ ઉપર, શ્વાસ ભરતા ઉપર હાથ, શ્વાસ છોડતા નમસ્કારની મુદ્રા, ઓમ રીમ શ્રી સૂર્યનારાયણ દેવાય નમઃ, હે સૂર્યનારાયણ દેવ, આપની જેવું તેજ, આપની જેવી નિયમિતતા, આપની જેવી નિષ્પક્ષ ભાવના અમને પ્રદાન કરવાની કૃપા કરો એવા શુભાશીષ માંગીએ છીએ, ઓમ રીમ શ્રી
चालू राखो, मुख्यथी प्राण लो, मुख्यथी प्रश्वास ने छोड़ो।
खास ध्यान रखो जारे मुखे थी तमे प्राण लेता हो त्यारे आसपास अशुद्धि न होय, शुद्ध जगह बैठा होय, शुद्ध एर आपकी होय तो ज तमे मुखे थी प्राण लो। केम के मुखे थी प्राण गळाई अंदर नथी जतो, के नासिका नी अंदर धीरे ने वाण नी रूप छे, એટલે પ્રાણ ગળાઈ જાય છે ઓક્સિજન। જ્યારે મુખે થી ગળાઈ ન જતો તે ગંદકી હોય કે કઈ એવી અશુદ્ધ આસપાસ વાતાવરણ હોય તો તમે મુખે થી બહુ ખેંચીને પ્રાણ ભરશો નહીં। ધીરે ધીરે ચાલુ કરી શુભસ્ત્રિકા સ્ટાર્ટ। हस्ता चेहरे फरी एक बार बन्ने हाथ ने हथेड़ी चेस्ट पासे स्टार्ट करीशु। જો થોડો સમય આવ રાખશો તો અંદર જ તમને ફીલ થશે લાળ અંદર થી બહાર નીકળે છે, લાળ રસ બહાર નીકળે છે। રિલેક્સ, ધીરે ધીરે પ્લાવની પ્રાણાયામ। પ્લાવની પ્રાણાયામ બંને હાટીચર ઉપર આપેલા પણ મેં તમને એકવાર કરાવેલા છે। મુખેથી પ્રાણને પીવાનો છે ચુસ્કી મારીને, નાસિકાથી પ્રશ્વાસને મુખ નથી કરવાનો। चुस्की मारता मारता प्राण 8-10 घूंटा प्राण पीसो એટલે આકણ પ્રાણ ભરાઈ જશે। પ્રાણ પછી પીવાય નહીં, ચુસ્કી અંદર જાય નહીં ત્યાં સુધી પ્રાણ ભરીને રોકો। જેટલું રોકાવે એટલું તમારાથી પ્રાણ અંદર રોકી રાખો ઠંડક, અને ન રોકાવાય એટલે તમારે ધીરેથી કમરમાંથી નીચે ઝૂકી મુખને પૂરું ફાડી નાભીને અંદર ખેંચીને પ્રશ્વાસને બહાર કાઢી નાખવાનો છે। करीसु एक बार प्लावनी प्राणायाम। मुखे थी प्राण भरो गुडडे गुडडे, उतारो मुख बंद करीने कंठ मा, रोको बाहर। વધારે સમય મુખ ખોલીને અંદરથી ફોર્સ આપીને કાઢી નાખો અશુદ્ધિને બહાર। સામાન્ય શ્વાસ, શરીર બિલકુલ શિથિલ છોડી દો। એસિડિટીમાં કુંજન પણ બહુ જ ઉત્તમ છે। ઘણા બધા વ્યક્તિને તમે જોયા હશે કે પાણી પીને ઉલટી કરે છે, એમાં પણ પિત્ત બધું નીકળી જાય છે। કેમ કે નથી ઈચ્છતા તો એ વધારે પિત્ત થઈ જતા, પિત્તની ઉલટીઓ ઘણી વખત ઘણાને થતી હોય છે, તો વધારે પિત્ત જમા ન થાય એની માટે તમે 15 દિવસે મહિને એક વખત કુંજન કરી શકો। પાણી બરાબર એક સામટું પી લો, પહેલા એક સામટું પાણી પી અને અંદર થોડી આંગળી કંઠમાં જવા દેશો ને એટલે ઓટોમેટિક ઉપકા સાથે બધું જ પાણી બહાર નીકળીને અંદરથી શુદ્ધ થઈ અને આંતરડાની બધી ચિકાસ છે, ઠંડી ચિકાસ છે બધી જ બહાર નીકળી જશે। તો આ પણ તમે પ્રયત્ન કરી શકો, અમલમાં મૂકી શકો।
जालंधर बंद बहुत जरूरी है। जालंधर बंद एक बार करी लिए कुंडो प्राण भरो बराबर मूल बंद करो। पहला तो पहला मूल बंद करी दो, मूल बंद करी प्राण भरो। आपका तो प्राण भरे छे એટલે जालंधर बंद करी दो। नीचे थी मूल बंद छे जालंधर बंद छे હવે ઉડિયાન ને અંદર થી દબાવો। પીક પ્રકૃતિ ને બેલેન્સ માં કરે છે ઉડિયાન બંધ प्रमाणसर राखे छे। धीरे धीरे मस्तक ऊपर करी प्रश्वास ने मुक्त करो। बाह्य कुंभक पण करी सकाय जे लोको ने हाई बीपी होय ए लोको बाह्य कुंभक करे। कुंडो श्वास भरीसु, श्वास छोड़ता मस्तक झुकावी दो। मूल बंद छे उड़ियान ने मैक्सिमम खेंची लो। श्वास भरता मस्तक ऊपर आने जीरो प्राणायाम पण कहे छे। जीरो એટલે પેટમાં ગોળ મોટો જીરો થાય, મેક્સિમમ પેટ તમારો અંદર જાય ત્યારે સ્થિતિ ધારણ થાય અને ધીરે ધીરે શ્વાસ ભરતા મસ્તક ઉપર કરો। આ પણ તમને ઘણો ફાયદો કરે છે પિત્ત રસને બેલેન્સમાં રાખવા માટે। ઘણા બધા આપણે ઉપચારો જોયા છે, હવે ઈશ્વર ને પ્રાર્થના કરીએ કે આ બધા ઉપચારો આપણે અમલમાં મૂકી શકીએ। ઘણી વખત આપણે ઈચ્છીએ છીએ છતાં મૂકી શકતા નથી, તો સાધના નિયમિત સાધનાથી તમારામાં ઇન્દ્રિયો પર કંટ્રોલ આવે છે। યમ નિયમના ફોલોઅર્સી બનવાથી તમે પ્રત્યાહાર વધારે ધારણ કરી શકો છો અને પ્રત્યાહાર એટલે ઇન્દ્રિયોનો સંયમ, પાંચે ઇન્દ્રિયોનો સંયમ કર્મેન્દ્રિયોનો ને એ સંયમ માં જો નિયમિતતા આવી જાય, આહાર વિહાર તમારા સાત્વિક બની જાય તો ઓટોમેટિક તમારી પ્રકૃતિ બેલેન્સમાં રહે છે, પણ એની માટે નિયમિત યોગ અભ્યાસ જરૂરી છે। જેવી રીતે ભૂખ સમય થાય એટલે જમવા કેવું યાદ આવે છે, સવારે જમ્યા હોય તો બપોરે ભૂખ્યા થઈ જઈએ, બપોરે જમ્યા તો સાંજે ભૂખ્યા થઈ જઈએ। આ સ્થૂળ શરીર માટે આહાર આપવાનું આપણે ભૂલતા નથી, પણ સૂક્ષ્મ આહાર છે જે યોગ સાધના છે, જે આત્મિક એનર્જી વધારે છે, એ આહારની જ્યારે નિયમિતતા આવશે ત્યારે તમને ચોક્કસ તમારી પ્રકૃતિ બેલેન્સમાં રહી અને એક સ્વસ્થ આનંદમય જીવન જીવી શકશો। અને ઉપર જશો ને આપણે તો ઈશ્વરને જવાબ આપી શકશું કે તે આપેલા શરીરને હું બને તેટલો પ્રયત્ન કર્યો છે સાચવવાનો અને તારા સ્મરણ ને તારી ભક્તિ સાથે હું નિયમિત જીવન જીવવાની કોશિશ છે। તો અવશ્ય અંદર બેઠેલા ઈશ્વરને ખુશ કરવા, મનની શાંતિ માટે આસપાસ જે આપણને લોકો મળ્યા છે, જે કુટુંબ મળ્યું છે, એ કુટુંબ સાથે આનંદમય મંગલમય જીવન વિતાવવા માટે આપણે આનંદમય બનવાનું છે। ઈશ્વરે ખુદને માટે ખુદને એક અવેરનેસ સાથે એક સુધારી અને એક શુભતા તરફ લઈ જવા માટે જીવન બક્ષ્યું છે। બીજાને સુધારવા માટે વ્યર્થ આપણે ચિંતન કે વ્યર્થ સમય નહીં બગાડીએ, પૂછે તો સલાહ આપીએ, પૂછે તો આપણે એને કંઈક માર્ગદર્શન આપીએ, અધરવાઇઝ નહીં। તો આવો આજે ધ્યાનમાં બેસીએ 5 મિનિટ। કમર ગરદન સીધા, બંને હાથ ધીરે ધીરે ડાબા હાથની હથેળી નાભીની નીચે ગોદીમાં જમણા હાથની હથેળી મૂકીશું। કમર ગરદન સીધા છતાં ઢીલા છોડી દો, મન બિલકુલ શાંત કરી દઈશું। શરીર એકદમ શિથિલ છે, એક નિશ્ચલ સ્થિતિ ધારણ કરી પર્વત સમાન અડગ સ્થિર બનાવી દઈએ શરીરને। જેટલું શરીર સ્થિર, સૂક્ષ્મ શરીરમાં વધારે જઈ શકીશું, સૂક્ષ્મ શરીરમાં ભાવનાઓ ઈચ્છાઓ રાગ દ્વેષ ક્રોધ માયા મોહ આ બધું જ રહેલું છે, પણ યોગ સાધક બનીને, યોગ એટલે ઈશ્વર સાથે જોડાણ, ઈશ્વર સાથે જોડાણ એટલે ઈશ્વરના ગુણો સાથે જોડાણ, પ્રેમ કરુણા દયા ક્ષમા આર્જવ નિતાહાર પરમ
શાંતિ પરમાનંદ સાથે જોડાણ કરીશું. દિવ્ય ચેતનાને ફીલ કરો કે તમારી અંદર ઈશ્વર રોમે રોમમાં ફેલાઈ રહ્યો છે. એ તમને સજગતા આપે છે, સરળતા આપે છે, સમજ આપે છે. એના ફોલોઅર્સી બનીશું. ચેક કરી લો કે ક્યારે ક્યારે દેવી ગુણો તમારામાં જાગરણ થાય છે. આસુરી તત્વ જાગરણ થતા તરત જ વિવેકને ગાર ગાર બનાવી એને મુક્ત કરીશું, કાપી કાઢીશું નાસિક. તમસ પ્રકૃતિને ધીરે ધીરે મુક્ત થતી જુઓ. એકવાર આપોઆપ સત્વ પ્રકૃતિ જાગૃત થશે. પરમાત્માનો આભાર વ્યક્ત કરીશું. મારા શરીરની અંદર વાત પી કફ ત્રણેય પ્રકૃતિનું બેલેન્સ છે. ધીરે ધીરે એક ઊંડો શ્વાસ ભરો. શ્વાસ સાથે દિવ્ય ઉર્જા આવી મારા મુખ દ્વારા અંદર જઈ અંદરી જઠર નાનું આંતરડું મોટા આંતરડામાંથી જે પણ અશુદ્ધ પિત્તરસ છે એને પ્રશ્વાસ સાથે બહાર કાઢી લે છે. આ દેવી ઉર્જાને તમે જે રીતે જ્યાં જગ્યાએ લઈ જવી હોય ત્યાં ભાવથી મનથી લઈ જઈ શકો છો. અને અશુદ્ધ અશુભ વાઇબ્રેશનને તમે મુક્ત કરી શકો છો ભાવથી મનથી. ધ્યાનસ્થ થઈ જઈએ, ઈશ્વર સાથે એકાકાર થઈ જઈએ, એના એક ગણો સાથે લીન થઈ જઈએ. પરમ શાંતિનો અનુભવ કરીશું. સચ્ચિદાનંદ સ્વરૂપ હું છું ભાવ રાખીશું. સચ્ચિત અને આનંદ સાત્વિકતાથી સત્વાણી શુદ્ધ ચિત્ત પવિત્ર ચિત્ત બને છે અને આનંદ સ્વરૂપ અટલ રહે છે. એની વસ્તુ વ્યક્તિ પરિસ્થિતિ આપણા આનંદને આપણી અંદર શાંતિને ક્યારે વિચલિત ન કરી શકે એવા સાધક બનવું છે. પરમાત્માના આશીષ લઈશું કે હંમેશા એ આપણને શુભ તરફ લઈ જાય છે. એમાં કોઈ વિચલિતતા વગર લીન થઈ આગળ વધીશું. કોઈ ક્વેશ્ચન માર્ક નહીં. ઓમકારના નાદ માટે ઊંડો શ્વાસ. Oh.
नमस्कार करी लीसु पतंजलि ऋषि ने, आभार व्यक्त करीसु गुरुजन ने, बाबी मा पिता ने याद करी नमस्कार करी लीसु। बंदे उंगलियों जोरदार घर्षण, ऊंडा श्वसन द्वारा आत्मसात करो ऋषा ने, परिघर्षण बाह्य स्वरूप पर प्रस्थापित करी सुरक्षा कवच बनावीसु। आभार, खूब खूब आभार, नमस्कार।